सूर्य नो जय जयकार, सूर्य प्रेमीओ अने शब्द प्रेमीओ अहीं एकठा थया छे। एक सर्जकनी जन्मनी 125मी शताब्दी पूरी थाय अने एज नगरना बीजा सर्जकनी शताब्दी शुरू थाय आ योगानु योग छे। आपणुं तो गौरव छे, गामनुं पण गौरव छे। एक तरफ राष्ट्रीय शायर एवा मेघाणी अने बीजी कोर शब्दने नखशीख सेवनार समर्थ गजलकार कुतुब आजाद, तमन्ना थी ये ठेर ठेर पहुंचा है कई शब्द। आवा बे शब्द सेवको अने शब्द स्वामीओ ने श्रद्धांजलि आपवानो आ उपक्रम। અગસરામાં મેઘાણી વિશે વાત કરવી એટલે હિમાલયમાં બરફ વેચવો, કારણ કે મેઘાણીને મેં 4 કે 5 વાર વાંચ્યા, 8-10 વાર ગાયા, 5-25 વાર સાંભળ્યા, પણ આ નગર અને આ નગરજનો મેઘાણીને વર્ષોથી સાંભળતા આવ્યા છે, એટલે એમની સામે મેઘાણી વિશે વાત કરવી એ પ્રમાણમાં અઘરું છે। પણ સ્નેહભાઈ કીધું ને, હું આ ગામનો છું એમ કહી શકું, પાપા પગલી મેં આ ગામની ધૂળમાં ભરી છે, હજુ જો ખોતરો જમીન ખોતો તો કદાચ આછી પગલી મારી એ મળી આવે, અને બસ પ્રયત્ન એ જ હતો કે મેઘાણીના પગલામાં ક્યાંય પણ મારી જો આછી પગલી પડી હશે ને તો ધન્ય થઈ જવાશે। આ એક ધન્યતાની ક્ષણ છે। એટલે 37-38 વર્ષથી મેઘાણીને નિસ્વાર્થ ભાવે ભજતા સેવતા આ નગર અને આ સાહિત્ય વર્તુળને પ્રથમ તો વંદન કરું છું। આજે સૂત્રધારો શિવજીભાઈ છે, ચંદ્રહાસભાઈ છે, અને સદૈવ તૈયાર રહેનારા પડદા પાછળના ખરા કલાકાર સ્નેહી છે। આ ઉપરાંત તો અનેકના નામ લઈ શકાય, કારણ કે સર્જકને એના ભાવકો તો જીવડતા હોય છે, વધુ જીવડ છે એનું ગામ। એમાં અમરેલી પછી આ ભગેશરાજનું નામકરણ ઉમેરી શકાય। અમરેલીએ રમેશ પારેખને જે રીતે સેવ્યા અને જીવ્યા એ રીતે પ્રકારે આ બગસરા મેઘાણીને અને કુતુબ આઝાદને જે રીતે સેવી રહ્યા છે, જીવી રહ્યા છે, એનો પ્રથમ આનંદ વ્યક્ત કર્યો। મર્યાદા એ સ્વીકારી કે ભાઈ ગાતા આવડે છે એવો એક પ્રશ્ન સ્કૂલમાં મને પૂછેલો, હાઈસ્કૂલમાં, અને મેં આગળ ઊંચી કરેલી જય દેવભાઈ, અને મને ઊભો કરીને ગાવા માટે કહ્યું અને મેં ગાયું। જે સાહેબે મને ઊભો કર્યો હતો એમણે જ મને બેસાડ્યો બીજી જ મિનિટ, અને મેં કારણ પૂછ્યું તો કે તું કહે છે મને ગાતા આવડે છે, મેં કીધું મને ગાતા તો આવડે છે
તો તમે એવું ક્યાં પૂછ્યું તું શિવજીભાઈ કે સારું ગાતા આવડતું હોય યાદ રહ્યું છે? એટલે જયદેવભાઈ છે એટલે હવે જોખમ છે મારે ગાવાની બાબતે, પણ જેવું તેવું, કારણ કે ભાવ મહત્વનો હોય છે. મેઘાણીને આપણે યાદ કરવા છે એમના શબ્દ, એક કથાના માધ્યમ સર્જકની કથા આ રીતે કહેવાય એ બહુ વિરલ છે. રમેશ પારેખ એની કથા થઈ, જ્યોતિન્દ્ર દવે, બકુલ ત્રિપાઠી, ભગવતી કુમાર શર્મા, દલપત કથા સુરેન્દ્રનગર એના નગરમાં, અને આજે આ બગસરામાં મેઘાણી કથા. આમ તો બગસરામાં મેઘાણી કથા થાય એના 3 વર્ષ પહેલા આણંદમાં આ મેઘાણી કથા થઈ ચૂકી છે. અને આમે મને કેટલાક ગમતા અતિ પ્રિય કવિઓમાં અધિકારપૂર્વક મેઘાણી માળામાં પ્રવેશી જાય છે. એટલે આવી રીતે હું બેઠો હોઉં ને ત્યારે ક્યારેક મેઘાણીનો અવતાર આવે તો આવે. એટલે એની પાછળનું કારણ છે આ કલાપી, આ રમેશ પારેખ, આ મેઘાણી પ્રિય હોવાના કેટલાક કારણો છે. કારણ કે એ લોકથી દૂર નથી ગયું, અને પરિણામે વર્ષો પછી પણ લોક આજે એની સાથે છે. નરસિંહની જુઓ પરંપરા, જુઓ મીરા નરસિંહ કબીરને યાદ, જેણે લોકને છોડ્યું છે ને એ લોકો પછી એ સર્જકને અને એના સર્જનને છોડ્યું છે. સાનિધ્ય અને સાતત્ય એ સર્જકતાની પ્રાથમિક શરત છે, અને એ શરત આ સર્જકો પાળે છે. કેટલા ના મેઘાણી માટે પ્રયોજાય છે, પાડ્યો કોઈ કે ગીતો ને કોઈ મયુરી કીધો, મન મની થનકાર કરે તો જગ જાહેર થઈ ગયું, મેઘાણી અમર થઈ ગઈ. મોરનો કહ્યો કચ્છના કવિ યાદ આવે, મોર મેઘાણી મેઘાણી મોર મેઘાણી ડણ કે ઓલા ડુંગર કેરી તો, મોર મેઘાણી મેઘાણી મોર મેઘાણી ડણ કે ઓલા ડુંગર કેરી તો, ગઢને ખૂંદ્યો ગામડા ખૂંજા ખૂંજા ચારણને, ગઢને ખૂંદી ગામડા ખૂંજા ક્યાંથી શરૂઆત કરું ને સ્નેહભાઈ દીધા છે, કારણ કે મેઘાણી લોક હૈયે એ રીતે બિરાજે છે કે ભાગ્યે જ કોઈ પ્રસંગ એનાથી અજાણ્યો હશે. લોક સમૂહમાં એ વ્યાપ છે. એના ચોટીલાના જન્મની કથા કહું કે બગસરાના ઉછેરની કથા, મેટ્રિકમાં ઉત્તીર્ણ થયાની વાર્તા માંડું કે કોલેજના ગ્રેજ્યુએટ થયાનો પ્રસંગ કહું, વિલાપીની રીતે
કલાપીને સ્મરતા આ સર્જકને યાદ કરું કે પછી કલકત્તા જઈ અને ત્યાંના બંગાળી સાહિત્યનું અધ્યયન કરતા કે અભ્યાસ મને સ્મરણ લિખિત હું આવું છું એ વિચક્ષણતાને સ્મરું કે હું પહાડનો બાળક છું એ એ એ એ એ એ જડિતાને હું યાદ કરું કેમ કેટલા પ્રસંગ મેઘાણીના આમાંના કોઈ પ્રસંગ અજાણ્યા નથી એ દમયંતી બેન હોય એ ચિત્રા દેવીનો પ્રસંગ હોય કે પછી એમના ગીતો ને લોકગીતો એમની કથાઓ ને એમની લોકકથાઓ બધી જ રીતે એ સુપરિચિત છે એટલે પ્રમાણમાં અઘરું છે આ અઘરાને મારે સરળતાથી રજૂ કરવું છે એવો પ્રદેશ પાંચાળ ને ચોટીલાની ભૂમિ એમ કહેવાય કે ખડ પાણી ને ખાખરા ને પાણાનો નહીં પાર વગર દીવે વાળો કરે એ ભલો દેવ કો પાંચાળ એ પાંચાળ ભૂમિમાં એક વીર પુરુષ એક શ્રદ્ધેય પુરુષ એક શબ્દનો સ્વામી અવતરે વિમળશીભાઈ ગઢવીએ આ કવિને બહુ સરસ રીતે એમની આત્મી લાક્ષણિકતા સાથે યાદ કર્યા છે કે ઘડિક ડેરીએ ઘડિક ડાળે વન વગડે વિચરતો ઘડિક ડોસી મા પાસે બેસી વ્રત કથાઓ સુણતો ગીર તણા જંગલમાં રાતે ખડતલ આટો ખાતો માલધારીઓ ને મળતો ગીતને સમા ગાતો એ મેઘાણ આપણા દીકરી ઇન્દુબેને એક પ્રસંગ કહેલો અને અસુદાદા અસુદ યાજ્ઞિક લોકશાહીના વિદ્વાન અભ્યાસ એમણે જગ્યાએ મેઘાણી વંદનામાં જ એ પ્રસંગને સ્મર્યો હતો કે નગરમાં યાત્રા નીકળેલી એટલી બધી રેલી અને ઇન્દુબેન આવતા હતા અને પછી એક દુકાનના ઓટલા પર ચડી ગયા પૂછ્યું શું છે આ ત્યારે જવાબ મળ્યો કે આજે મેઘાણી જયંતિ છે અને એના માનમાં આ નગરેશ કવિને સ્મરવા આ શોભાયાત્રા કરી છે આવા નગરો આપણે ત્યાં છે કેમ ચંદ્રાચાર્યથી ચાલ્યા એમાં એક નગર એટલે આ ભગસ્તા કે આ પ્રકારે આ કવિને એ યાદ કરે અને એ હદે યાદ કરે કે જે ભગસરા ભાયણીનું ઓળખાતું હતું એ ભગસરા હવે મેઘાણીનું ઓળખાતું આ શબ્દની તાકાત શબ્દ કેટલો સમર્થ છે એના આવતો અઢળક દ્રષ્ટાંતો તમને મળી રહે કહેવાય છે કે મેઘાણી અટક એમના પૂર્વજ કોઈ મેઘાના નામ ઉપરથી પડી હોય છે કાળીદાસ દેવચંદ મેઘાણી એમના પિતા અને કાઠિયાવાડી એજન્સીના પ્રારંભે સિપાહી પછી હવાલદાર અને પછી જમાદાર પ્રથમ લગ્ન લાખાણી કુટુંબમાં થયેલું કાળીદાસ બીજું જેતપુરમાં અને ત્રીજું ધારીમાં રૂપાણી કુટુંબ રૂપાણી પરિવાર એ રૂપાણી પરિવારના દીકરી એટલે ધોળીબા એ ધોળીબાઈના આ બીજા દીકરી મોટા બેન મણિબેન પછી આપણા ઝવેરભાઈ ઝવેરચંદ પછી બે પુત્રો જે બહુ ટૂંકા ગાળામાં મૃત્યુ પામે નાનપણમાં જ અને પછી બે દીકરી અને આગલી માતાઓના પાછળ સંતાનો એક મોટો પરિવાર એમ કહી શકાય મેઘાણીનો કાળિદાસ
કંપની કરતા હતા ત્યારે એક ઝવેર મુખી કરીને પોલીસ અધિકારી આમ વિશ્વની અને વફાદાર અડગ અને અટલ એની છાપ ને એની હાથ કાળિદાસ એનાથી અંજાય અને પોતાને ત્યાં પુત્રનો જન્મ થયો ત્યારે ઝવેર મુખીના નામની યાદ કાયમ ટકાવી રાખવા માટે દીકરાનું નામ એમણે ઝવેરચંદ રાખ્યું. અને તમે જુઓ ને પછી તો પિતાની બદલી રાજકોટથી દાખા ને દાખાથી ચોક ને મગસરા ને દાખા પાદ ને પ્રિયા મેઘાણીના પેગડામાં પગ ગ્રાવી શકીએ એવી મારી કોઈ હેસિયત નથી. અને હવે જે હું સરખામણી કરું છું ને એ તો પ્રયત્નો છે મારા મેઘાણીથી નિકટ જવા. હું બગસરામાં હોય પૂછજો, મેં કીધું ને હમણાં જસ્તેનીભાઈ વાત કરી એ પોલીસ લાઈનમાં ત્રિભેટે એક રસ્તો ચલાડા જાય, એક જેતપુર જાય, ત્રીજો ગામમાં આવે. એ નજીકના બાલ મંદિરમાં હું ભણ્યો ને પહેલી ચોપડી પણ અહીંયા કખ ગગ શીખ્યો. પિતા પણ પોલીસ ખાતા અને લગભગ એમ કહી શકાય કે મેઘાણી જ્યાં જ્યાં ફર્યા છે ત્યાં ત્યાં અમારી એ બદલી થઈ છે. અને બગહડા એ દામનગર એ ટીમ્પી એ ચલાડા એ ખાંભા એ લાખાપાદર અને ગામે ગામના પાણી આમ પીવાયા છે. એટલે આ કથામાં જો થોડું ઘણું જીવતું લાગે ને તો બસ એ સંસ્કાર છે. એટલે આ સર્જક પ્રાથમિક શાળાની શરૂઆત રાજકોટની સદસ શાળામાંથી કરે, પછી દાખા જાય, દાખાથી પાછા રાજકોટ જાય, પાછા બગસરા આવે અને પછી હાઈસ્કૂલનું શિક્ષણ બગસરામાં ન હોવાને કારણે અમરેલી માટે લખ્યા છે. ગામે ગામ પહાડોમાં નદીઓમાં ઈશેર શેત્રુંજી અને પરિણામે એના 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 લખાણમાં એ પેલી ખડતલ એવી જીવંત અસરકારીતા છે. હું પહાડનો બાળક છું એમ કહે છે. એની પાછળનું કારણ એ છે કે પોતાનામાં જે થોડા પહાડના સંસ્કારો છે એના પોષક રહ્યા છે. એનું પાછળનું કારણ એ જ છે કે એમના પિતાજીનું થાણું કાં તો ગીરમાં ને કાં તો કોઈ પહાડોમાં અથવા તો કોઈ નદી નાળાની એવી કોઈ ભયંકર એવી કૂતરોમાં અને પરિણામે સંસ્કારો મેઘાણીમાં આરોપિત થયા આરોપાયા અને એ સંસ્કાર મૂડી એને પછીથી. ઉમાશંકર કહે છે ને સૌંદર્યો પી ઉર ધરણ ગાશે પછી આપ મેળે. આ બધું અઢળક પાન કર્યું છે અને પછી એ શબ્દ રૂપે અવતર્યું છે. આ સંસ્કારો હોય છે એમનાથી એક આવેલો શિવાજીનું આવેલું આપણે ખબર છે કે એમાં શિવાજીએ જીજાબાઈના પેટમાં રહીને ગર્ભ સંસ્કાર રૂપે જે શૌર્યતાના પાઠ ભણ્યા શીખ્યા એ વાત મેઘાણીએ વળી છે. પેટમાં પોડીને સાંભળેલી બાળેરામ લખમણની વાત રે, બાળેરામ લખમણની વાત. માતાજીને મુખ જે દીધી ઉડી એની મુખ તે દીધી. આ કંઈક આવું જ મેઘાણી વિશે પણ કહ્યું છે. મેઘાણીને સમજવા માટે કાઠિયાવાડી સંસ્કાર હોવા ખૂબ અનિવાર્ય છે. હું છેલ્લા 30 વર્ષથી મધ્ય ગુજરાતમાં છું સ્નેહીમાં અને મેઘાણી બાબતે ઘણી વખત ગેરસમજ થતી જોઈ છે. એમાં એક અહીંયા
घुगरा धावड़ी पोपट लाकड़ी ये जे आवे छे एमां एक पंक्ति आवे छे बीजी तेरी ताले हाथ रे वाणी हे राती कंबोल भवानी राती कंबोल भवानी એટલે શું એ સમજવા માટે 16 થી સંસ્કાર ન હોય તો થાપ ખાઈ જવાની પૂરેપૂરી સંભાવના છે એક વ્યક્તિને મેં એ રીતે વર્ણન કરતા જોયા છે કે એ દિવસે માં ભવાની પંકુ છાતીને રાતી ચોળા પ્રત્યક્ષ ઉપસ્થિત થઈ એટલે કેવું પડે કે યુદ્ધના સંસ્કારોને પાલતી પેલી સમશેરનો સંદર્ભ અહીંયા છે જય ભવાનીનો શબ્દ જોઈને ન સાંભળો હોય ત્યારે તો રાતી પંકોળ ભવાની શું એ એને ગળે ઉતારતા વાર નાખે આવો તો ઘણા છે બે ચાર ગીતો વિશે ગર ગેર સમજ થયેલી છે મેઘાટના ગીતો વિશે અને પછી ત્યારે એને એ સ્પષ્ટતા કરવી પડતી હોય છે મેઘાણીમાં બાળપણથી આ પ્રકારના સંસ્કારો હતા એના દ્રષ્ટાંતો અઢળક મળી રહે છે બગસરા નગરમાં દીવાબત્તીઓ પ્રમાણમાં ઓછી હતી અને એની ફરિયાદ મેઘાણી બે ત્રણ મિત્રો સાથે થાણેદારને કરવા ગયા આ હિંમત જોઈ એ સમયે થાણેદાર પાસે ફરિયાદ કરવા જવી અને મેઘાણી ગયા થાણેદારને આ બાળકમાં જરા જુદી લાક્ષણિકતા દેખાડી એટલે સાંભળ્યા પછી એમ કહો છો તમે એમ કે અહીંયા ઓછી છે દીવાબત્તી કેટલી છે ખબર છે ઘણી બતાવો મેઘાણી કે ભલે અને બે ચાર મિત્રો સાથે રાતના 12 વાગ્યા સુધી શેરીએ શેરીએ ગલીએ ગલીએ ફરી અને કેટલી બત્તીઓ છે ત્યાં રાતે દીવા મૂકવામાં આવતા એ ગણી અને બીજે દિવસે આંકડો આપી દીધો કે કેટલી બત્તીઓ છે અને થાણેદાર ત્યારે પ્રસન્ન થયેલા અને કીધું હતું કે પૂરતી દીવાબત્તીની વ્યવસ્થાઓ અમે કરીશું એ થઈ કે નહીં પછીની વાત છે પણ મેઘાણીએ એક વખત એક કામ હાથમાં લીધું તો કઈ રીતે એને પૂરું પાડવું એ એ ન ડગલું ભર્યું કે ન અટું છે નર્મદના સંસ્કાર એ પ્રકારે મેઘાણી સુધી પહોંચ્યા છે બગસરામાં બાળ મિત્રો સાથે નાટ્યના પ્રયોગો કરેલા એ ગીરધરભાઈ દેસાઈ હોય કે પછી ગુલાબચંદ હોય અને એ રીતે મુખ્ય પાત્ર પણ ભજવતા અને મેઘાણી અચ્છું ગાય પણ શકતા તીનો સુર પણ બુલંદ કહી શકાય એ કોટીએ પહોંચે એવા સુરમાં એ ગાતા અને લોકપ્રિય થઈ હતા લોકો એકઠા થતા મેઘાણીને જોવા અને સાંભળવા મેઘાણીને કલાપી તો પ્રિય હતા જ આપને ખબર છે વિલાપી ઉપના મિત્ર એને વિલાપી કહે અને વિલાપી એને સ્વીકારી પણ લીધું કે તમારી રાત તમારા રાજદ્વારી નામની પંક્તિ નથી ગમતા આ કલાપ અને એ કલાપી અને પ્રિય એની પંક્તિઓ લલકારે જાહેરમાં મિત્રો સમક્ષ પ્રસંગોપાત અને એમ કરીને કલાપીને અનહદ ચાહે સાહિત્ય તરફની અભિરુચિ પુત્રના લક્ષણ પાલનામાંથી એમાં એકથી એના લક્ષણો આપણને દેખાવા લાગ્યા પછી તો હાઈસ્કૂલ માટે અમરેલી જાય ભણવા માટે અને ત્યાં મેટ્રિકની પરીક્ષામાં ગૌરવ લઈ શકાય એવી સફળતા સાથે ઉત્તીર્ણ થાય બીજા ક્રમે પિતા તો ખુશ કારણ કે એ સમયે મગસરામાં એક પણ છોકરો કે વ્યક્તિ એવો નહીં જેને મેટ્રિક પાસ કરી દીકરો વેકેશનમાં આવે નક્કી કર્યું કે દીકરો આવી રહ્યો છે તો કુછ મીઠાઓ જાય મિજબાની કરીએ પાર્ટી કરીએ અને પસાયતાને કીધું કે દૂધપાક બનાવે જા ગામમાંથી દૂધ ઉગાડાઈ આવ અને પસાય તો અતિ ઉત્સાહી ઘેરે ઘેરથી દૂધ ભેગું કરી અને દૂધપાક બનાવ્યો પીરસાયો બધાએ ભરપેટ ખાધો મેઘાણીએ અણબોલ્યો રાખ્યો કારણ એ જ હતું કે એને પસાયતાને દૂધ ઉગાડીને લાવ્યા પછી બોલતા સાંભળ્યો હતો કે ઘેરે ઘેરે જઈને જેટલું હતું બધું દૂધ એકઠું કરી લાવ્યો છું નાના બાળકોને પીવા માટે ટીપું નથી રહેવા દીધું અને એને થયું ઓહો આ પ્રકારે વિજવાણી થઈ શકે આ મેઘાણી આ જીવતો જળ આ સંવેદનશીલ વ્યક્તિ
અને દૂધપાકને સ્પર્શે પણ નહીં, પિતાના અને માતાના આગ્રહ પછી પણ નહીં. આવી માનવતાના તો અનેક કથાઓ મેઘાણીના ચરિત્રમાંથી મળી રહે. એક બીજો એક પ્રસંગ છે, મેઘાણીના એક સ્વજને જમવાનો ખૂબ આગ્રહ કરે, મેઘાણી ન જાય કારણ કે સ્વજનની આર્થિક સ્થિતિ અતિ કંગાળ. પણ છતાંય પેલા માણસ એને એવું લાગ્યું કે આ મોટા થવા લાગ્યા છે, પરિણામે નથી આવતા, એવું ન લાગે માટે મેઘાણી ગયા. પેલા એ ભાવથી લાપસી બનાવી, પીરસી અને ઘી લઈને આવ્યા. મેઘાણી કીધું લેવા દો, ડોક્ટર મને ઘી ખાવાની ના પાડે છે. પેલા કીધું થોડું એના ડોક્ટર પ્રતિબંધ જ છે, મારી તબિયત લથડ છે, કરીને ઘી ન ખાતો. એની પાછળનું કારણ એ જ હતું કે નહોતો કોઈ ડોક્ટર કહેનારો કે નહોતો કોઈ વૈદ્ય કહ્યું. પ્રશ્ન એક જ હતો કે જો હું અહીંયા ઘી આજે રેડીશ તો આ કેટલાય દિવસો સુધી ઘી ચોપડા વિનાની રોટલીઓ ખાશે. એક પરિવારની સ્થિતિને ધ્યાનમાં રાખીને એ માણસ વર્તે. આ તો અનેક અનેક પ્રસંગો મળી રહે. પાળિયાદમાં ધરતીકંપ થયો અને એની અસર થઈ ત્યારે સેવા માટે દોડી જાય. નગરમાં બીમારી ફાટી નીકળે અને ઘરે ઘરે જાતે દવાઓ વેચવા નીકળી પડે. ફૂલછાપમાં જતા હોય કામ કરવા માટે ઘોડાગાડીમાં બેસી અને રસ્તામાં એક વૃદ્ધ બીમારને પડી જતા બેભાન થતા છૂપે. ઘોડાગાડી ઊભી રખાવીને પોતાની ઘોડાગાડીમાં બેસાડી પેલા સરકારી દવાખાને અને ત્યાં પૂરતી સારવાર ના થવાથી ખાનગી હોસ્પિટલે સ્વખર્ચે લઈ જાય અને સારવાર કરાવે. એ મેઘાણી બસ વૃદ્ધા હાથ ઊંચો કરે અને ન ઉભી રહે અને આગળ જતા યુવાનો હાથ ઊંચો કરે અને ઉભી રહે ત્યારે કંડક્ટર ડ્રાઈવર સાથે લડે ઝઘડે. એ મેઘાણી ડગલે ને પગલે મેઘાણીના ચરિત્રમાંથી માનવતાની સુવાસ ફેલાતા આવતો અઢળક પ્રસંગો તમને મળી રહે છે. એટલે આ માણસ માત્ર કવિતામાં જ મોટી વાતો નથી કરી. માનવતા માત્ર શબ્દ વચ્ચે કે બે પુઠ્ઠા વચ્ચે નથી રહી. આ કવિનો શબ્દ જીવે છે એની પાછળનું કારણ એ પણ છે શિવજીભાઈ કે એને પહેલા પોતે સ્વસ્યો છે, અનુભવ્યો છે અને એ અનુભવની હેરણ પરથી પછી એ શબ્દ કલમના માથાથી કાગળ પર ઉતરી આવ્યો છે. સ્વાનુભૂતિનો એક પ્રબળ પડઘો છે મેઘાણીની કવિતા. અને એ પ્રકારે એ કવિ એટલે જ કહી શકે બીજા કવિને કે કવિ તને કેમ ગમે. આ કવિતા છે આપણે બધા જાણી હતી પ્રકૃતિની કવિતાઓ તું ન લખ, તારે આજે આ વાસ્તવની કવિતા લખવાની. ઉમાશંકરનો પ્રસંગ છે ને, કેતનભાઈ પેલો ગોપી છે કપડાં ધોઈ રહ્યો છે અને બે કવિઓ ફરવા નીકળ્યા છે. પ્રકૃતિનું વર્ણન કરે છે, સૂર્યોદય થઈ રહ્યો છે, મંદ મંદ રહે હવા વાઈ રહી છે અને પછી એમ કે છે પેલા ધોબી ને ક્યારે તું અત્યારે આ કામ કરી રહ્યું છે જો તો ખરા પ્રકૃતિ કેવી સરસ મજાની છે, સૂર્યોદય થઈ રહ્યો છે જો તું. અને પેલો ધોબી કે છે જો તમારી જેવા ચાલા કરું તો મારા છોકરા ઘરે ભૂખ્યા રહે. એટલે કવિતાના ચાલા ક્યારે કરવાના. મેઘાણી બહુ સ્પષ્ટ કહે છે, ધરતીને પટે પગલે પગલે એમ ઉઠી દાનવી નાના નવા મારે પ્રભુહીન આકાશેથી આગ જળે, પ્રભુહીન આકાશેથી આગ જળે. અહોરાત કરોડ કરોડ ગરીબના પ્રાણ ધનિકોને હાથ રમે ત્યારે આય રે આય કવિતાને, પૃથ્વીને પાણી તરણા ગીત શાને ગમે. હજારો ગરીબો મરી રહ્યા છે ત્યારે તો પૃથ્વીની પ્રશસ્તિ કરી રહી છે, પાણીના રંગોને બતાવી રહ્યો છે. કવિ તારો ધર્મ શું, કવિ તારું કર્મ શું, એ આ પોતાની રચનાથી એ પ્રત્યક્ષ ગાય બતાવે. ઉચ્ચ શિક્ષણ કોલેજ શિક્ષણ માટે તો એ સમયે સૌરાષ્ટ્રમાં બે જ સ્થાનકો હતા, એક જુનાગઢની બાવદીન કોલેજ અને બીજી ભાવનગરની શામળદાસ કોલેજ, જ્યાં ગાંધીજીએ પણ શિક્ષણ લીધેલું. મેઘાણી ભાવનગરની શામળદાસ કોલેજ પસંદ કરે અને ત્યાં ઉચ્ચ શિક્ષણ માટે જાય. હા, એમને પેલા ઢસાના દરબાર ગોપાલદાસભાઈ તરફથી સ્કોલરશીપ મળે છે, વાત જુદી છે. પણ એ નિષ્ઠાથી ભણે અને અભ્યાસ એ રીતે કરે કે એક જુદી પ્રકૃતિથી
એ લોકોના ધ્યાનમાં પહેરવેશ તો એનો હતો જ. ભૂરો કોટ, ભૂરું પાટલું અને માથે એક જુદી છટાની બગસરાની વણાટનો બાંધેલો પેલો સાફો, એની આ વિશિષ્ટ ઓળખાણ. એ ઓળખાણે બંગાળમાં પગડી બહુ તરીકેની છાપ એની સુખ્યાત થઈ. એ પાઘડી એની એ પાઘડી જ ખાલી જેમ જલારામ, આ જલારામનું સ્થાનક છે, લોહાણા સમાજની વાડી છે, ખાલી પાઘડી હોય ને જેમ જલારામની વિશિષ્ટ પાઘડી છે એમ મેઘાણીની એક આગની ઓળખ અને છટાને ગૌરવાન્વિત કરતી એવી એ પાઘડી. ખાલી પાઘડી એ તમે કહી શકો આ મેઘાણી છે, અથવા તો મેઘાણીનું મેઘાણીનું પ્રતીક છે. એવી એ પાઘડી મેઘાણીની ઓળખ બનેલી. અને એમાં એના પ્રસંગો તો ઘણા છે. એક ભાવનગરમાં એક અત્યંત આવે આપણે કેમ કોઈ નહીં અંત્યજ કેમ કહી શક્યા, કોઈ અંત્ય છે જ નહીં. તો અંત્યજ શબ્દ ક્યાંથી આવ્યો છે ખબર નહીં. કશું અંત્ય નથી, છેલ્લું કશું જ નથી, કોઈ વેલું નથી, કોઈ મોડું નથી. એક દલિત શાળામાં એક કાર્યક્રમ હતો અને મોટા મોટા મહાનુભાવો નગરના ભાવનગરના ગયેલા અને મેઘાણીને ત્યારે ત્યાં ભણતા એ પણ ગયેલા પરમાનંદ જોશીને. અને પછી કાર્યક્રમ પૂરો થયો અને દલિત બાળકોના હાથે મહેમાનોને પાનના બીડા આપવામાં આવ્યા. હા, સ્વીકારવામાં વાંધો નહીં, વાતો ખાવાનો બધાએ લઈ રાખ્યા. મેઘાણી અને પરમાનંદ જોશીએ ખાધા. આગ તૂટી પડી હોય એવો હાહાકાર થઈ કોલેજમાં અને હોસ્ટેલમાં. મેઘાણીની થાળી અલગ કરવામાં આવી, ઊંચેથી પીરસાવવામાં આવ્યું અને આ ઘણા સમય સુધી મેઘાણીએ કોઈ વિરોધ ન કર્યો કે કોઈ દલીલ પણ ન કર્યો, પણ જેને કરવું હતું એ પોતાના કાર્ય દ્વારા આ મેઘાણીએ કરી બતાવ્યું. આ મેઘાણી ઇન્ટર પાસ થયા પછી આગળ એને થયું કે ઐચ્છિક વિષય સાથે સંસ્કૃત અને અંગ્રેજી વિષય સાથે ગ્રેજ્યુએટ થવું છે. અને જાણવા મળ્યું કે જૂનાગઢની બાઉદીન કોલેજમાં બે વિષયો બહુ સરસ રીતે ભણાવાય છે, એટલે ત્યાં ગયા. પણ એક જ ટમ્પા પાછા આવતા રહ્યા. એમ નથી કે ભાઈ આમાં નહીં મજા આવે, આપણે છીએ ત્યાં ઠીક છે એમ કરીને ફરી પાછા જૂનાગઢથી ભાવનગર. એટલે એમ કહી શકાય કે એ સમયની બંને કોલેજોમાં એમણે વિદ્યા પ્રાપ્ત કરેલી. એક ટર્મ એમણે જૂનાગઢની બાઉદીન કોલેજમાં અને બાકીનું સમગ્ર કોલેજ એમણે ત્યાં સામળદાસમાં પ્રાપ્તિ કરી. હવે ગ્રેજ્યુએટ થયા પછી ભાવનગરની સનાતન ધર્મ હાઈસ્કૂલ બહુ નામાંકિત હાઈ છે, એમાં શિક્ષક તરીકે જોડાયા. પણ કન્ડિશન કરી કે પૂરો સમય નહીં આપી શકું, અડધો સમય આપીશ, કારણ કે મારે એમએ માટે ભણવાનું છે, એમએ માટે વાંચવાનું છે. પહેલાં એવું લોકોએ કીધું કે તો પગાર અડધો આપીશ, મંજૂર છે, પણ સાથે લખાણ લઈ લીધું માહિતી પત્ર, જેમ અત્યારે શિક્ષકો પાસે બોર્ડ લઈ રહી છે. બે વર્ષ સુધી શાળા નહીં છોડવાનું ફરજિયાત, પણ અહીંયા કામ મેઘાણી કે મારે બે વર્ષ એમએ કરવાનું છે, તો બે વર્ષ સુધી મારે જવાનું ક્યાં છે, અહીંયા જ રહીશું, વાંધોની સહી કરી આપી. મોટા ભાઈ કલકત્તા, જે 1905માં વ્યવસાય અર્થે ગયેલા અને કલકત્તામાં સ્વદેશી વસ્તુ ભંડાર નામની દુકાન ચલાવતા, એ બીમાર પડ્યા લાલચંદભાઈ. એની ખબર જોવા મેઘાણીને જવું પડ્યું. વિચાર્યું કે ભાઈ 10-15 દિવસમાં તો પાછું આવી જવાશે. શાળામાં રજા મૂકીને ગયા, થોડું રોકાણ વધ્યું. આ ગાળામાં કલકત્તામાં એલ્યુમિનિયમ ફેક્ટરીના માલિક અને કલકત્તામાં વાસણની દુકાન મોટામાં મોટી ધરાવનાર એવા એક ગુજરાતી જીવણલાલ શેઠના સંપર્કમાં આવ્યા. જીવણલાલને આવો જ એક ગ્રેજ્યુએટ સેક્રેટરી જોઈતો, જે એટલીસ્ટ કોલેજ થયેલો હોય અને પાછું બીજી કન્ડિશન એ હતી કે ગુજરાતી વાળો. મેઘાણીનું જવું
જીવનલાલની નજરમાં આવવું અને પછી એમના માટે પસંદગી ઉતારવી. મેઘાણી તો સહેજે ઈચ્છા નહોતી કે અહીંયા રહું, પણ મોટાભાઈ આગ્રહ કર્યો, પગાર પણ નક્કી થયો. અને એ પગાર સાંભળીને મોટાભાઈ કીધું હવે તો એ જ જવું જોઈએ. 150 રૂપિયાનો પગાર એ વર્ષમાં 1918માં રહી જવું છે. આટલો પગાર, આટલું તો અમે નથી કમાતા. અહીંયા અહીંયા 10-12 વર્ષથી આવ્યા છીએ. અને મેઘાણી રહી ગઈ. રહેવા પાછળની એની લાલચ એ પણ હતી શાંતિ નિકેતન. રવીન્દ્રનાથ ટાગોર એની તરફનું પણ આકર્ષણ. બંગાળી સાહિત્ય વાંચનની ભૂખ પણ ખરી. બંગાળી સંગીત અને બાઉલ ગીતો એ તરફનું પણ એક આકર્ષણ. આ બધાએ મેઘાણીને ત્યાં રોકી લીધા. કોઈ ટ્યુશન કર્યા વિના બંગાળી શીખ્યા. દુકાનોના પાટિયા, બોર્ડ, હેન્ડબિલ્સ આ બધું જોઈ જોઈને બંગાળી વાંચતા લખતા શીખ્યા. અને પછી નરેશચંદ્ર સેનનું પુસ્તક અ ફોકલર ઓફ બેંગોલ એ વાંચ્યું. એ વાંચ્યા પછી એમ થયું, ઓ આવું તો મારે કાઠિયાવાડમાં અઢળો જ છે, આવું તો ઘણું ઘણું મળી શકે. જેમણે નર્મદાના જળને વહેતા રોકવા માટે બંધની કલ્પના કરી. અને બીજો સોરઠનો સિંહ, સોરઠનો સરદાર કે વહી જતા વહી જતી રમ્ય ઘોષણ, વહી જતી પાછળ રમ્ય ઘોષણ આવશે. આ શબ્દ જે વહી રહી છે સોરઠી અસરની આમ બલવંત પ્રતિભા જેને કહી શકાય એવું સાહિત્ય, લોક સાહિત્ય જે કંઠમ કંઠ આવી રહ્યું છે અને સમયાંતરે ભૂસાઈ જશે, ભૂલાઈ જશે, એ પહેલા જે શબ્દસ્થ કરી લેવું, ગ્રંથસ્થ કરી લેવું અનિવાર્ય છે. આવી એક અંદરથી એક લાગણી જન્મી. બાકી તો જીવણલાલ એને ઇંગ્લેન્ડી લઈ ગયા. ત્યાં પણ એની એક બ્રાન્ચ હતી અને એને ત્યાં શિફ્ટ કરવા માંગતા હતા. મેઘાણી, મેઘાણી આ બધા જ પ્રલોભનો છોડી અને વતન પાછા. વડીલ મિત્રને બગસરામાં પત્ર લખે છે, 2-4 માસમાં આવું છું. જીવનની આ ગોધુલીના સમયે પ્રકાશ અને અંધકારની મારામારી વખતે મારો ગોવાળ મને બોલાવે છે. હું એનો સાર ઓળખું છું, હું ભૂલો નહીં પડું. કહેવાનો મને કે હું બંધુ હીણો નથી. અને પછી આગવી ઓળખ, એક આઈડેન્ટિટી થઈ જાય એવી નીચે દસ્તખત લિખિત હું આવું છું એમ કહીને પત્ર મોકલ. આ પછી હું આવું છું નામે એમના પત્રનું સંપાદન થયું છે સ્નેહી પાટી. આ મેઘાણી ગોધુલીના સમય, જીવનની ગોધુલીના સમય મારામારી, પ્રકાશ અને અંધકારની મારામારી. મારો ગોવા, આ કયો ગોવા, આ કઈ ગોધુલી, આ કયો પ્રકાશ, આ કયો અંધકાર, કઈ કહેવાની જરૂર રહેતી નથી. સ્વયં શબ્દ આજે આપણા સાહિત્યમાંથી તમે પસાર થાઓ તો એક એક શબ્દ એના અર્થના સમૃદ્ધિથી છલકાઈ રહ્યો છે. એ મેઘાણી પાછા આવ્યો અને પાછા આવ્યા પછી દિશા તો છે ને, શું કરો. પિતાજી તો આગ્રહ હતો કે લગ્ન કર, ગ્રેજ્યુએટ થઈ ગયા ત્યારથી જ હતો. મેઘાણી તો એવું જ માનતા હતા કે મારે લગ્ન કરવા જ નથી, બ્રહ્મચર્ય પાળીશ, સાહિત્યની સેવા કરીશ અને કોઈ એની સેવા પાળી પ્રવૃત્તિ સાથે આજીવન જોડાઈ રહીશ. અનેક આગ્રહો પછી પણ મેઘાણીએ લગ્નની ના જ પાડી અને કોલેજ કરવા ભાવનગર ગયા. કોલેજ પૂરી થયા પછી
कलकत्ता गया ने कलकत्ता थी पाछा आया ये गाड़ा मां नानी बहन लाबू बहन बीमार पड़े जीवलेण बीमारी टीबी जारे जीवलेण गणा क्षय की बीमारी मरण पथारी पर अपने दिवसो गड़ा ये कहिए तो ही ना मैं कहने खबर जो आ गया हाथ पकड़े ने कृत की दुपेश एक छली इच्छा से पाए बोलने पे तने पढ़ने लो जो कुछ तने प्रणाम या पछी माने बोल कुछ वचन आप ने मेघानी मरती बेन ने वचन आप घड़िया लग्न लेवा आ एक अद्भुत प्रसंग जो लग्न बाबते हवे कन्या के भी पसंद करे जेनो दीकरो जे पोते पुलिस जमादार हो एक एक स्वतंत्र पुलिस स्टेशन नो अधिकारी हो अने आखा विस्तार में पता नहीं दा कि पुलिस नी दा केवी होई ने हमें अनुभवी हो मारा बापा पुलिस होवाने कारण વડથી એની સાથે જઈ શકતા વડથી એની જીપમાં આગળ બેસીને આમાં ગૌરવભેર છાતી ભૂલાઈ ગયા મારા બાપા પોલીસદાર છે અને એ દિવસો ગયા વહીનો દિવસી હતા એ એ એ તો પોલીસ અધિકારી કાલિદાસ દીકરો બકસરાનો પહેલો વેલો મેટ્રિક થયેલો પહેલો વેલો ગ્રેજ્યુએટ પહેલો વેલો ફોરેન રિટર્ન એવો યુવક એવો વરરાજ જેવા તેવાનો તો પસંદ કરે તો કાલી દાસ આમાં આપણને એમાં ગર્વ અભિમાન પણ એની છાપ પણ વર્તાય એવા એમના શબ્દો કે છ ને છોડવું અને સાત ને લાવવું એમ કાલિદાસના મારા છોકરા માટે જેવી તેવી પ્રસિદ્ધ કરું સાત કન્યાઓને ઉભી રાખું છ ને રિટેન કરીને સાપની પસંદ પણ મેઘાણીની પૂર્વ શરત ભાઈ ગામડે રહી શકે અને ખેતી કરી શકે એવી કન્યા પસંદ કરજો જેતપુરના મૂળ જેતપુરના મુંબઈ રહેતા ધનિક અને કાપડના વેપારી એની દીકરી ચાર ચોપડી અંગ્રેજી પણ ભણે નામે દમયંતી સગાઈનું ગોઠવણ મણિલાલ માણેકચંદ શાહ સસરા ઘડિયાળ અગર લેવાયા એમ ઘડિયાળ બહુ ઝડપી થઈ બધું એટલું ઝડપીને કે ચાર પહેલા ત્રણ મિનિટમાં ફરી જતા મેઘાણી એક વિધિ કરવા ખાતર પતાવી દીધી ચાલો બધા કે છે લગ્ન કરો તો કરી નાખી દમયંતી બેન ઘરે આવ્યા પછી પેલી શરત ની કઈક વાત મળી ત્યારે ને દમયંતી બેન ખેતી કરશે ને ગામડે રહેશે ને આમાં કઈક ગેરસમજ થઈ છે કોઈ એક પક્ષ પણ વાતને આપણે છોડીએ કારણ કે મેઘાણીના જીવનમાં એ બધા પ્રસંગો છે એ પ્રસંગોમાંથી સાહિત્ય આવ્યું છે અને મેઘાણીનું સાહિત્ય એ એટલું છે કે એમાં જે એક પ્રસંગ ઊભો થાય અને એક એક પ્રસંગની કથા એ સમૃદ્ધ સર્જક માટે આ શક્ય છે એટલે આપણે તો પેલી કહીએ ને હાઈલાઇટ્સ મેઘાણીના જીવનની છપી એક ઉપસાવી છે અને એ છબીમાંથી મેઘાણીનું આ બલિષ્ઠ વ્યક્તિત્વ કઈ રીતે પ્રગટે છે એ આપણે જોવાનું છે પણ જ્યારે વ્યવસાયિક બાબતે હવે શું કરવું એ પ્રશ્ન ઉભો થયો ત્યારે બધા બાળ સ્નેહીઓ કે જે લાલચંદભાઈ કે ગિરધરભાઈ કે ગોપાલચંદ કે જે નાનપણમાં નાટક મંડળી સાથે રહીને નાટકો કરતા હતા એમણે કીધું ભાઈ ખાદીના ક્ષેત્રમાં તો જપડાઓ ખાદીની દુકાન થઈ શકે ખાદીનો પ્રચાર પ્રસાર થાય હડાળા આ બહુ હડાળામાંથી નીકળો છું જ્યારે બગસરા આવ્યો છું ત્યારે ચલાવાથી ચલાવામાં રહેલો મારા પિતાશ્રી ત્યાં પણ પોલીસ અધિકારી અને મારું મોસળ જેતપુર અને આ બધા ગામ જેતપુર એ ભાગ જ નથી એટલે
એ અડાળાના દરબાર વાજસુર વાળા સાહેબ આદર થાય માન થાય કદાચ આ વાજસુર વાળા સાહેબ જો ન મળ્યા હોત ભેગાને કે હવે હું આમ મુક્ત કંઠે કહી શકીશ તો કદાચ મેઘાણીની આ લોક સાહિત્ય સંશોધન સંપાદનની શક્તિ એટલી વિકસી હોત કે કેમ એ પ્રશ્ન છે. એમણે જમીન આપવાનું કહ્યું કે ખેતી કરવી હોય તો હું જમીન આપીશ. એ વાજસુર વાળા સાહેબ લોક સાહિત્યના મરવી અભ્યાસ કોઠા સૂજવા કેટલી લોક કથાઓ એમણે મેઘાણીને કઈ સંભળાવી. મેઘાણી વાજસુર વાળા સાહેબને ત્યાં એક સામંતભાઈ પણ આવ્યા. એ સામંતભાઈની તો કથા કહેવાની રીત એટલે તમને સંમોહિત કરી દે, પ્રભાવિત કરી દે, ખોવાઈ જાઓ, સમયથી પર થઈ જાઓ. એ શૈલીએ સામંતભાઈ કથાઓ કહેતા અને મેઘાણી એક કાંઠે હશે. ત્રીજું નામ હજુ લેવું હોય તો પણ આપણે લઈ શકીએ. આ ક્ષેત્રમાં ભાવનગરના રાજકોટ પિંગળ શિવાય ગઢવી ચાર સંપ્રદાયના અગ્રણી એમણે મેઘાણીને એટલી કથા સંભળાવી કે આ સંચિત સંસ્કારો પછી સૌરાષ્ટ્રની રસધારના ભાગરૂપે આવ્યા. પાંચ ભાગ પછી તો સમૃદ્ધ એની સંકલિત આવૃત્તિ થઈ અને પણ એ સમયે પાંચ ભાગ, પહેલા ભાગમાં 24 કથા, બીજા ભાગમાં 20, ત્રીજામાં 22, ચોથામાં 18 અને પાંચમામાં 14, એમ કુલ 98 કથાઓ સૌરાષ્ટ્રની રંધારમાં પ્રગટ થઈ. એક બીજું યોગદાન તો શિવજીભાઈ આ વર્ષ છે 2023 સૌરાષ્ટ્રની રસધારનો પહેલો ભાગ 1923 માં પ્રગટ થયો હતો. આ એનું શતાબ્દી વર્ષ છે. અને સૌરાષ્ટ્રની રસધારનું શતાબ્દી વર્ષ પણ આ નિમિત્તે ઉજવાઈ રહ્યું છે. પછી 24માં બીજો અને 25માં ત્રીજો ભાગ એમ એક એક વર્ષે એક એક આવતા રહે. એમાં દોહરાઓ, એની કથાઓ તમે જુઓ, ઘોડી અને ઘોડેસવાર, આ એની ઉદારતા, આહેરી ઉપરના કોલ, જટો, હલકારો, કાલિયો, ઝાપડો, કેટલી કેટલી વાર્તાઓ તમને લોક મોરલ હિસ્ટ્રી જેને કહેવાય ને, એક હિસ્ટ્રી જે આપણે ભણ્યા છીએ એ અને બીજી હિસ્ટ્રી આ કથાઓમાં છે. મોરલ હિસ્ટ્રી, આ મોરલ હિસ્ટ્રીનું જીવતું દ્રષ્ટાંત છે આ સૌરાષ્ટ્રી રસ્ત. સાહેબ તમે જુઓ એટલે કથામાં પણ ગીતો મૂક્યા, દોહરાઓ મૂક્યા, ઘોડીને ઘોડે સવાર જુઓ તમે. પણ કો ઘોડો કો પરખડો, આ કો ઘોડો હોય કોઈ પરખડો ને કો સચંગીનાર, આ સર્જન સર્જન હારે સર્જ્યા એ તીનું રતન સંસાર. એ બલ ઘોડી, બલ વાકડા ને બલ બાંધવા હથિયાર, આ જાજાય ઘોડામાં જીવવું ને મરવું એક જ વાર. વો બલી ઘોડા ભલા ઇંડાવા ઉપડ્યા, કા મરગાય નેણી માણવા કા ખગવાવા ખડ્યા. આ જે શૈલી આપણે સુરાચન ચલાવી દે એ પ્રકારની લોક કથાઓ, એ પ્રકારની આ શૌર્યતાની કથાઓ, એ પ્રકારની પેલી બહાર દૂર બહાર વટિયાઓની કથાઓ, સોરઠી બહાર વટિયાઓ તમે જુઓ સાહેબ એક પછી એક કેટલી કથાઓ. એમાં વીર પુરુષો છે, ધીર પુરુષો છે, સિદ્ધ પુરુષો છે, શૌર્યવંતી નારીઓ છે, શીલવંતી નારીઓ છે, ખમીરવંતી નારીઓ છે. કાદુ મંગરાણીને લો, વાળુ નામેરી લો, જોગીદાસ કુમાર લો, મૂળું માણેક લો, એક એક ચરિત્રની ચરમ સીમાએ પહોંચતા એવા પાત્રો છે. વાળો નામેરી જુઓ, બહાર ઉઠ્યો થયા પછી લૂંટ માટે નીકળે અને એને સાથી કે પેલી સ્ત્રીઓ રાસ્તા રમી રહી છે, આભૂષણો પહેર્યા છે, બાયુ રાહડા રમી રહી છે, આકડે પદ છે, હાલો ટપકાવી લઈએ. પેલો સાથી કે, ત્યારે પેલો વાલો કે, વર્તુના ઢીલે હાથ પડે ને તો બાર વટાનો વાવ તો હળગી જાય.
पूरा साथी के फेरो खाली जा है तो के जावा दे या पाछा वालो एते स्त्री सम्मान की भावना आप बाहर बटियाओ मां पण जोगीदास कुमाणी याद आवे भावनगरना राजवी सामे दुश्मन दुश्मनावट राखी अने मैदाने पड़ेलो जोगीदास कुमार ए रात्रि ए दुश्मन नी स्त्री लूटारू अने आत्मा जाइते ने बचावे अने सुरक्षित भावनगर राज्य मां पहुंचाड़े ए स्त्री के कि आ कारण से शा कारण थी तमे आ बाहर बटू खेलो छो शा कारण तमारे अने अमारा राजवी ने आ प्रकारना वेर छे हूं मध्यस्थी था અને ત્યારે જોગીદાસ કુમાર નો જવાબ જુદો હોય કેમ તમારી સિફારસ એ બાર વટુ પાર પડે એમાં જોગીદાસ ની વશે કઈ શી સાહેબ આ મૂળ માણેક ને યાદ કરો કાદુ મકરાણ ને યાદ કરો ડુંગરે રે ડુંગરે કાદુ તારા દાયરા હે દારુ ગોળા ની વાગે ઠાર મઠોળ રે મકરાણી કાદુ ગીતો પછી રઢિયાળી રાતમાં સંપાદિત થાય છે
જીણી જીણી વાતો મૂકી દીધી છે. કેટ કેટલા ગીતો દાદા હો દીકરી હો કે પછી મોટા ફૂલડા એક એક ગીતને સમજવા માટે કલાક કલાક જોઈએ. આ પ્રકારની રચનાઓ તો અઢળ દાદા હો દીકરી વાગડ માનવ દેશો રે સઈ વાગડ તળાતે માતા વહી ગયા રે લોલ આ દુખના ભૂગ્યા છે જીણા અજીણા શબ્દ કેટલી પામ મારી જવાન મત થાય દુખના ભૂગ્યા છે જીણા જાડજો. શિષ્ય પણ કેવું વ્યંગાત્મક મોટા કોરડા ઘરની ઇજ્જત બચાવી છે અને પ્રોપર ચેનલ જાય છે. નણદે જે સાસુને કીધું સાસુએ જઈને કણીકા જેઠને કીધું ને એ રીતે ચેનલ ચાલે. પતિને કીધું એટલે સસરાને કીધું, સસરાએ પછી દીકરાને કીધું અને દીકરાએ ડાહ્યો દીકરો અને ડાહ્યો કેવો કે એ પ્રશ્ન છે. તેજી ઘોડી દોડાવીને અદૃશ્ય અમલ ઘૂંટાવી લાવે અને પછી કે તેઓ તમે નકર ઉભી જાઓ છો. કઈ સ્ત્રી પતિને મરતા જુએ આ તો એ સમય અને સ્ત્રી ગટગટકાવીને પી જાય અને તાણી જો છે કઈ એક લાંબી સોર તાણીને સુઈ જાય ચેહ બળે પછી સોના સરખી એની ચેહ બળે રહેલો અને રૂપા સરખી ઊંડે રાખજો પછી તો એ કવિતામાં શોભે વાસ્તવ જીવનમાં તો દર્દ દાયક બની રહે. આવી આવી અનેક રચનાઓ એમણે લખેલી પણ એનામાં એક પરિવર્તન આવે છે. અમૃતલાલ શેઠના સંપર્કમાં આવવાથી મોતીની ઢગલીઓ લેખ વાંચવાથી કોઈ એમ કહે છે ચોરાનો પોકાર વાંચવાથી કોઈ એમ પણ કહે છે કે ટાગોરની કથાઓ કાહિનીનો અનુવાદ કુરબાનીની કથાઓના સંપર્કમાં આવવાથી અમૃતલાલ શેઠ મેઘાણીને બોલાવે અને 75 રૂપિયાના પગારની સૌરાષ્ટ્રમાં રાખે. સૌરાષ્ટ્ર સામેનું શરૂ થયું આ અમૃતલાલ છે એટલે હાઈકોર્ટના વકીલ મુંબઈ ધારાસભાના સભ્ય ચૂંટાયેલા 1926 થી 1930 સુધી આ 5 વર્ષે મુંબઈની ધારાસભામાં પણ હતા. આ અમૃતલાલ શેઠ ભરી બંધું કે દુશ્મનો વટે કૂદી પડે એ પ્રકારના દુશ્મનની વચ્ચે જઈને રિપોર્ટિંગ કરી શકે. આજના પત્રકારો જે રીતે મને પણ કન્ફ્યુઝન હતું અને મેં એ બાબતે આમાં 2-4 પ્રશ્નોમાં મને કન્ફ્યુઝન હતું જ્યારે મારે અહીંયા વ્યાસપીઠ પરથી મેઘાણીની કથા કરવી હોય અને જ્યારે મારા મનમાં પ્રશ્ન જન્મ્યો કારણ કે 4-5 પુસ્તકોમાં અલગ અલગ સંદર્ભ હતો તેની સાચી માહિતી પછી મેં અંબાદન રોહડિયા સાહેબ રાજકોટ એમને ફોન કરીને એમની પાસેથી મેળવી આમાં કઈ રીતનું છે એને મને સાચી માહિતી આપી કે સાચું આ છે. આ અમૃતલાલ શેઠ સૌરાષ્ટ્રમાં 75 રૂપિયાના પગારથી જોડાય મેઘાણી પણ કન્ડિશન એક તો હું સાહિત્ય વિભાગ સંભાળીશ અને બીજું કે અઠવાડિયાના 4 દિવસ આપીશ સોમ મંગળ બુધ અને ગુરુ તો કે પછી 3 દિવસ તો કે હું ગામડે ગામડે ભટકીશ લોક સાહિત્ય મારે વચ્ચે એક વખત કોઈ કીધું કે તમે પેન્સિલ કેમ વાપરો છો ફાઉન્ટેન પેન આપ દીધા એ વાપરો ને તેમ કીધું કે 75 રૂપિયાના પગારદારને ફાઉન્ટેન પેન ન પૂછે. આ મેઘાણીના શબ્દો હજુ ગયા અઠવાડિયાની જે ઘટના હું મારા વર્ગખંડની કહું. એક વિદ્યાર્થી પેન્સિલથી લખતો એટલે હું તો મેઘાણીમાં જ હતો મને મેઘાણીના પેન્સિલની ઘટના યાદ આવી એટલે મેં પૂછ્યું પેન્સિલથી કેમ લખે છે અને શર્માઈ મેં કીધું સાચું કારણ કે એટલે એ કશું ના કહ્યું પણ મેં પછી એના હાથમાંથી નોટ લીધી તો જોયું કે આગળના પાનામાં પેન્સિલથી લખ્યું હતું પણ પછી એની ઉપર પેનથી પણ લખેલું હતું એટલે મેં એને પૂછ્યું આમ કેમ તો કે હું પહેલાં પેન્સિલથી લખી લઉં છું નોટ ભરાઈ જાય ને
પછી એ જ કાગળનો રીયુઝ કરવા માટે પેન થી લખો આવા સમાજમાંથી વિદ્યાર્થીઓ આવે છે જે ખરેખર વિદ્યાવાન છે આ સત્ય ઘટના અઠવાડિયા પહેલાની સ્નેહી વાત તો મેઘાણી સૌરાષ્ટ્રમાં જોડાયા પછી એક ગતિ મળે છે પરિવારને થોડું આર્થિક પોષણ થઈ શકે એનો આધાર મળી ગયો મેઘાણીને એટલું જોઈતું હતું ગામડે ગામડે ભટક્યા દિવસ રાત ભટક્યા ખાવા પીવાનું છોડીને ભટક્યા ઉજાગરા કરીને ભટક્યા વાહનની સુવિધા નહોતી તો ત્યાં ચાલીને પણ ખબર પડે કે આ ગામની અંદર કોઈક લોક સાહિત્યનો મરમી છે અને કેટલીક કથાઓ આવડે છે ખબર પડે કે આ અંદર એક ગીરના ઉબામાં એક બુદ્ધા છે અને સરસ મજાના મરસિયા ગાય છે ખબર પડે કે આ નેસડાની અંદર કોઈ સ્ત્રી છે ડેલી નામની એને ત્યાં શોધતા શોધતા જાય પહોંચે વિનંતી કરે અને એમની પાસેથી ગીત રાસ ગરબા લખે ગગડાવે બોલાવે અને લખતા થાય સ્ટેનોગ્રાફર ત્યારે નહીં હોય અને એની સુવિધા પણ નહીં હોય એમની પાસે એટલી ઝડપ કેટલી ઝડપથી લખતા હશે મેઘાણી એટલે ડેલીબેનનું ઘર શોધીને ગયા ડેલીબેને કીધું ભાઈ અમને આ રીતે અમે બોલીએ તમે લખો એ ના પાડો અમે તો ગાય અને તમે લખો કે તમને ગાતા આવડે કેતા હોય તો ગાય લઈ ગયા તો કે આ તમે ગાઓ અને એ ડેલીબેન પછી રઢિયાળી રાતનો ત્રીજો તો ચોથો ભાગ એ ડેલીબેનને અર્પણ કર્યો છે મેઘાણી પ્રી બહેન ડેલીને એમ કહે એ ડેલીબેન ગીત ગાતા જાય અને મેઘાણી લખતા પછી રાહડાની વાત આવી તો કે એ તો રમવું જ પડે એ એ કાંઈ નહીં ના લખી શકે તો કે રમો અને એ એ એ સ્ત્રીઓને બોલાવે પેલી બેન આજુપાસની નેહમાંથી અને રાહડા ગાય અને મેઘાને ગવાતા રાહડાને જીલે થોડો કાનમાં થોડા હૃદયમાં અને થોડા શબ્દમાં અને પછી ઘેરે જઈને ઉઠા સુવિધાઓ હતી જ નહીં કે ફોન મૂકી દો ને રેકોર્ડિંગ થઈ જાય અને પછી એને આજીવન ટકાવી રાખે પેનના પણ ફાફા હતા એ આ એ વાહનોની સુવિધા નહોતી મેઘાણીની છેલ્લી તબિયત બગડી એની પાછળનું કારણ આ જ હતું એને અરસની તકલીફ થઈ ગઈ હતી એની શરીરના વાહની તકલીફ થઈ ગઈ હતી કારણ કે ખાવાની અનિયમિતતા એટલે જ માત્ર 50 વર્ષ ને 6 મહિના છે આઝાદી માટે જે માણસ આજીવન ચૂક્યો એ આઝાદી ન જોઈ આ વાસ્તવ છે આઝાદી માટે એને આજીવન સંઘર્ષ કર્યો છે યોગાનું એવું લાગે બે સર્જકોને એ શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે ને એ બે આઝાદ અને આઝાદી સાથે જોડાયેલા છે આ યોગાનું એ કે નાની આ ચમત્કાર છે ચમત્કારો થતા રહે છે આજે પણ થાય છે આ એમનો એક ચમત્કાર છે એક આઝાદીને માટે વરેલો અને એક આઝાદ માટે વરેલો એવા એક કુટુંબ કવિ આઝાદ અને બીજા આ કવિ ઝવેરચંદ મેઘાણી તો બંનેને આ રીતે શ્રદ્ધાંજલિ શબ્દ શ્રદ્ધાંજલિ સર્જકને એનો શબ્દ મેં કીધું ને જીવાડતો હોય છે આ મેઘાણી ગામડે ગામડે ફર્યા ગામે ગામેથી બધું મેળવ્યું અને એ હપ્તાવાર સમયાંતરે પ્રગટ થતું રહ્યું અને લોક સાહિત્યને આ રીતે શબ્દ રૂપે કાગળ પર સજીવન રાખવાની કળા મેઘાણી હસ્તગત જે આજે હજી ચાલી રહી છે જો મેઘાણી ન હોત તો એમાંનું 80-90% લુપ્ત થઈ ગયું હોત હવે આપણે આપણા ઘરવાળાના નંબર યાદ નથી રાખી શકતા એમાં આટલું લોક સાહિત્ય કઈ રીતે યાદ રાખી શકાતું હશે પણ એ લોક સાહિત્યને મેઘાણીએ સાચવી લીધું એ સમયે લોક સાહિત્ય એટલે હલકા વરણની વાણી એ રીતે છાપ હતી એને પ્રતિષ્ઠા મેઘાણી લોક સાહિત્ય એટલે માત્ર રાસલા કે ગરબા નહીં લોક સાહિત્ય અને દુહા અને સોરઠા નહીં લોક સાહિત્ય અને નગારા ઢોલ અને મંજીરાનો ધ્વનિ નહીં લોક સાહિત્ય એટલે માત્ર હારડા અને દુહા નહીં પણ લોક સાહિત્ય અને ધરતીનો ધમકા આદિકાળથી ચાલી આવતા આવતી સંસ્કૃતિ અને સંસ્કારનો જીવંત ગ્રાફ એટલે લોક સાહિત્ય આ સાચી ઓળખ મેઘાણીએ કરાવી અને આ પ્રકારની પ્રતિષ્ઠા લોક સાહિત્યને અપાવી એના સમગ્ર જીવનનો આલેખ અને સમગ્ર જીવનની કદર કરતું પુરસ્કાર એ સમય તો પુરસ્કાર જ નહોતા ભાગ્ય એ બે ચાર પાંચ પહેલા ઘણે આંગળીને ભેટે એક જ આંગળીને ભેટે ગણી શકો એવા નામાંકિત ચંદ્રકો કે પુરસ્કારો કે પારિતોષિકો હતા આ તો ગામે ગામ છે ને સારી વાત છે એને કારણે લખવાની પ્રેરણા પણ મળે જરૂરી છે દરેક ગામે જવું જાગવું જોઈએ દરેક ગામે પોતાના પ્રદેશમાં લખ
ખાતા શબ્દને ચિરંજીવ રાખવા માટે પ્રયત્ન કરવો જોઈએ. યથા શક્તિ યથા મતિ, પોતાને કોઈને અહીંયા અનેક રીતે જોડાયેલા છે. કોઈ કોઈ આર્થિક રીતે મદદરૂપ થાય છે, કોઈ કોઈ સોશિયલી એ રીતે પ્રચાર પ્રસાર કરીને મદદરૂપ થાય છે, કોઈ શારીરિક રીતે શ્રમ ખર્ચી અને આવા ઉપક્રમોને જીવંત બનાવવા માટે મદદરૂપ થાય છે. આ યોગ્ય છે. સર્જક આ રીતે જીવતો હોય છે અને સર્જક આ રીતે લોક સુધી પહોંચતો હોય છે. અને આપણે જે કહીને લોક વિદ્યા, ફોકલોર શબ્દ જે આપણે ત્યાં જ્હોન વિલિયમે વિદેશમાં પહેલી વાર પ્રયોજ્યો અને એ પરથી આપણે લોક વિદ્યા એવો શબ્દ લઈ આવ્યા. એ લોક વિદ્યા એટલે સાયન્સ ઓફ ટ્રેડિશન, જેને કહેવાય એક રિવાજ, એક પરંપરાનું વિજ્ઞાન છે. અને વિજ્ઞાનની રીતે આ લોક સાહિત્યને સ્વીકારાયું, એનો યશ જો કોઈને જતો હોય તો મેઘાણીને જાય છે. 50 વર્ષ મેં કીધું ને, 50 વર્ષ ને 6 મહિના, પણ એમાં સૌથી એ બધું પુસ્તક 50 વર્ષ એ છોડો ને, હકીકતમાં લખવાની શરૂઆત તો એની જિંદગીની અડધે પડધે કોઈ ચા પછી કરી, 1921-22 પછીથી કરી. એટલે 25 વર્ષનો હિસાબ આપવાનો, 25 વર્ષ તો એમને બધું અંદર ઉતાર્યું અને પછી 25 વર્ષ એમણે લખ્યું. આ 25 વર્ષમાં એના 100 જેટલા પુસ્તકો આપણને મળે છે, અનેક પ્રકારના પુસ્તકો એમની પાસેથી મળે છે. સાહિત્ય સારું થયું, નહીતર એ ટીકા પાત્ર બની રહે જો ન કર્યું હોત. સૌથી પહેલો રણજીત રામ સુવર્ણચંદ્ર મેઘાણીને મળે છે 1946. એમની સમગ્ર સાહિત્ય યાત્રાની કદર કરતો રણજીત રામ સુવર્ણચંદ્રકની શરૂઆત જ મેઘાણીના નામથી થાય છે. પહેલું સન્માન મેઘાણીને મળે છે. પછી તો માણસાઈના દીવા, ચરોતર પ્રદેશના પાટણવાળિયા કોમના જે થોડા જીવતી પ્રજા હતી એના સંસ્કારોને ઉજાગર કરતી કથાઓ આ માણસાઈના દીવામાં આવી. એને મહિલા પારિતોષિક એ 1946 મળ્યું અને એનો પુરસ્કાર મેઘાણીએ કીધું કે ભાઈ નહીં, આ કથાનું મૂળ સ્ત્રોત તો પેલા રવિશંકર મહારાજ છે, એમને મળવો જોઈએ. રવિશંકરે કીધું કે લખ્યું તો તમે છે ને, આના સાચા યશદાર તમે છો, બેમાંથી કોઈ ન લીધું, ઈશ્વરલાલ દવે પાસે એ રકમ અનામત પડી. આ રીતે આમાં આ માટે હું હકદાર નથી. એટલે આવા તો ઘણા દ્રષ્ટાંતો મળી રહે. આ માણસે સૌરાષ્ટ્રને પેલા કાગ લખે છે આજ કવિ વિશે, હું ભમ્યો ભાયા નહીં, સાતે સાગર ઉતર્યો પણ મરવી મેઘાણી, કાગે નદીઠો કાગડા. આવો મરવી માણસ, આવો સર્જક, અઢળક લખે, અનેક વખત જેલમાં જાય, શૌર્ય ગીતો લખે, સંઘ ગાનો લખે. એ સંઘ ગાનો સિંધુડામાં પ્રગટ થાય, સિંધુડો પ્રતિબંધિત થયો, પ્રગટ થયો અને 5મા દિવસે સરકારે પ્રતિબંધ મૂકી દીધો. 5મા જ દિવસે એ સંજક લોક જોવા, જેને કહેવાય ને રાષ્ટ્ર પ્રત્યેની દેશદાસ, એવા શૌર્યના ગીતો, એવા સંઘ ગીતો એમણે જે 43 રાગમાં લખ્યા, ગાયા અને ફેલાયા. સરકારે પ્રતિબંધ મૂક્યો તો લોકો એ લીથો કરીને ઘર ઘર સુધી ને લોક લોક સુધી પહોંચાડે. સિંધુના જાગો જગના સુધા જાગો દુર્બલ અસત હિંસા પિતક પર કરાર કાળ જાગે ભેદો સૌ રૂઢી બંધ આખો ખોળ હરે બંધ નવકો દુનિયાનો સ્વર્ણ સૂર્યોદય લાગે. આ પ્રકારનો સંઘકાર અને ક્યાં ક્યાંથી લોક એકઠું થતું હતું મેઘાણીના ગીતો ગાઈ ગીતો સાંભળી સાંભળીને રાષ્ટ્ર માટે. તો કે અમે ખેતર થી શેખ, અમે ખેતર થી વાડીએ, જંગલ ને જાણીએ, સાગર થી ગિરિવર થી સુણી સાંજ લાવ્યા, અમે નૂતન શક્તિ ને માન ગાતા, શ્રદ્ધાનું ગાન માનવ ને મુક્તિ દાન દેવા સહુ આવ્યા. એ માનવ ને મુક્તિ દાન દેવા સહુ આવ્યા. પેલું વિરાટ દર્શન જેવું કાવ્ય જુઓ, એમાં પણ રાગ તો આ જ છે અને આ જ જુસ્સો છે. એક જુસ્સો નર્મદે બતાવ્યો હતો દેશને આઝાદ કરવા માટે, બીજો જુસ્સો તમને અહીંયા જોવા મળે છે. એમ તો ઘણા બીજા નામે વચ્ચે લઈ શકાય. અહીંયા તમે જો બાજે ડમરુની ગંધ ગાજે કદમો અનંત આગે દેખો રે અંત ચડી ઘોર લાંધી દેશ દેશ થી લોક નર નારી થોક થોક ઉન્નત રાતી ને લો
आवे दल बांधी उन्नत राखी ने लोक आवे दल बांधी संक्रांति नो विस्फोट कही शकाय ने एवा आ गया था लोक जागृति ना संवाहक कही शकाय एवी आ रचना हती अने लोक धबकार कही शकाय एवो आ सर्जन हतो बाण मुकाया पछी पण आ गीतो गवाता रह्या एमां कोई नो लाडे गवायो अंग्रेजी एक कविता एक बीजी भाषा में अंग्रेजी में अनुवादित थयेली अने मिसेस लाकोस्टेली संबड़ी ज डाली गुजराती में बे दिवस में एने अनुवाद क्रिया अनुवाद तो न कहवाय भावानुवाद अनुवाद न कहवाय अनुसर्जन कहवाय रिक्रिएशन जेने आपणे कहीए ने नव सर्जन एक रचना उपरथी એમાં એ જે ફ્લેવર આપણી આવે છે ને એ જે પ્રેર છે ગુજરાતીતાની સોરઠી ધરાની એ તમને કળા અંગ્રેજી કાવ્યમાં પણ જોવા મળે અને બે જેલમાં હતા ત્યારે આ કાવ્ય એમણે લખ્યું અને પછી ગવાયું પણ કરે શબ્દ પણ કેવા અદભુત હતા रक्त टपकती सो सो जोड़ी सम्रांगण थी आवे केसर वरणी समर सेविका कोमल सेज बिछावे के घाय मरता मरता रे मातनी आजादी गावे ए घाय યુદ્ધના મેદાનમાં ઘાયલ સૈનિકોની સેવા કરે એવી સેવિકા એવી સેવિકા એવી સેવિકા સમર સેવિકા આ શબ્દ આપેલા અદભુત રીતે વપરાય કેસર વર્ણી આપણે ત્યાં ગૌવર્ણી છે શબ્દ છોડી પડે ગૌરવર્ણી પણ છે શ્યામ વર્ણી છે કેસરીઓ પુરુષ છે આ કેસર વર્ણી શબ્દ મેઘાણીમાં એટલે ઇટ્સ અ ક્રિએટેડ બાય મેઘાણી મેઘાણીનો શબ્દ છે શબ્દ સર્જન મેઘાણીનો જુઓ કેટલું અદભુત અને એમાં જ છે ની પંક્તિ આખી રચના ગવાવી જોઈએ પણ સમયની સમાનતા સાથે હું સ્પીડમાં ગાડી ઉપાડી છું અંતમાં જો છેલ્લી પંક્તિ બહુ એક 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 વિનંતી કરે છે મેઘાણી એની ભસ્માં કિત ભૂમિ પર જળ જો આરસ ખાંપી એ પથ્થર પર પોતે સોના કોઈ કવિતા લામી લખજો ખાખ પડી આઈ કોઈ ના લાડક વાયાની લખજો છોડજો ખાખ પડી આઈ કોઈ ના લાડક વાયાની અદ્ભુત રણાઈ જે પ્રકારની આ રચના છે યુગવંદના પછી આવી આ બધું સંકલિત થયું આ યુગ વંદનાને હું યુગ વેદના પણ કહું છું ખરા અર્થમાં એને યુગની વેદનાને ઝીલી છે અને ઝીલ્યા પછી આપણને કીધું છે કે આ યુગ વંદનને યોગ્ય છે માટે યુગ વંદના ખરા અર્થમાં તો યુગ વેદના છે એ વેદનાનું ચિત્ર એ યુગનું ચિત્ર ઝીલાયું છે અને કાવ્યોની અંદર પાંચ ભાગ છે યુગ વંદના પીડિત દર્શન કથા ગીતો આત્મ સંબંધ પ્રેમ લહેરીઓ અને માં ગીતો સંપાદિત થયા છે કસુંબીનો રંગ પણ એટલું જ અદ્ભુત ને આનંદને જે ખૂબ ગવાયું છે તમને પણ આપ પણ છો એનાથી તમે પરિચિત છો એટલે બહુ એની વિશે જાતે ચર્ચા નથી કરી કે બહેનીના કંઠે તરતા લરડા
तीनो राम उराज मने लायो उराज मने लायो उराज मने लायो कसुंबीनो राम आ कसुंबर राम आ शौर्यतानो रंग आ वीरतानो रंग अहींया गवायो छे अने एनी स्वानुभूति ए शब्दमां सार्थक थई छे મેઘાણીએ પોતાની આત્માનુભૂતિ સ્વાનુભૂતિને એમાં ઓળખાવી છે અને એમ કહી શકાય કે યુગ વંદનાના પ્રારંભે મુકાયેલી આ રચના એક રીતે જોવા તો જોઈએ તો યુગ વંદનાનું અનુક્રમણિકા છે અહીંયા જે જે આવે છે એ એક એક વાત પછીની કવિતામાં તમને આવે છે બહેનીનું આંગણું આવે છે માતાનો ખોળો આવે છે સિંહની ત્રાળ આવે છે ભક્તનો તંબુર આવે છે તમે જુઓ પછી જે જે લાગે છે વાહલી દીવદારોની પગની મહેંદી વિશે બહુ ગેરસમજી થઈ છે ડાયરા કરનારા ચાર પુત્રો દેવી પુત્રોએ તમને પોતી રીતે સમજાવવાના પ્રયત્નો કર્યા છે આપણે એને ટૂંકમાં એમ જ કહી શકીએ કે શૌર્યતાનો રંગ કસુંબર રંગ અને વીરતાનો શૌર્યતાનો રંગ એ શૌર્યતા રંગે રંગને કોઈ નહીં છોડ્યા બધાને ભક્તિમાં પણ શૌર્યતા નો હતો કરુણતામાં પણ શૌર્યતા નો હતો વીરતામાં પણ શૌર્યતા નો રંગ હતો અને શૃંગારમાં પણ શૌર્યતા નો રંગ હતો એ સમયે શૃંગારમાં હતો માણસ ગુંગ્યો સાંભળી અને ઓરડો છોડીને બાર બસી આવે હાથમાં શમશેર લઈને એ સમયની વાત કરે છે એટલે રગે રગમાં પ્રસંગે પ્રસંગ શ્રદ્ધાંજલિ આ પ્રકારે આપણે કથાના માધ્યમથી આપવાની છે થોડાક બે ચાર પ્રસંગ નાનકડા ઉલ્લેખ કરીને મારી વાતને પૂરી કરો એક છે ગાંધીજીનું ગોળમેજી પરિષદમાં જવું અને એ સમયે એની મનસ્થિતિનું મળ્યા વિના કવિતામાં આકલન કરવું ઉતારવું અનુભૂતિ વસ્તુ શું છે આપણે એમ કહીએ છીએ ને ટેલિપથી આ ટેલિપથી છે શું તો આ કાવ્ય એક દ્રષ્ટાંત છે જોજનો દૂર બેઠા મેઘાણીને ખબર હતી કે આ સ્થળે ઇંગ્લેન્ડ જતા ગોળમેજી પરિષદ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સમાં જતા મેઘાણીની વાત ગાંધીજીની મનસ્થિતિ શું હશે જ્યારે અમૃતલાલ શેઠે સૌરાષ્ટ્ર માટે મેઘાણીને કીધું કે એક વિદાય ગીત આ સંદર્ભે લખી આપો અને મેઘાણીએ આ છેલ્લો પટરો લખ્યો છેલ્લો પટરો કેમ લખ્યો પહેલો કેમ નહીં બીજો કેમ નહીં આવો પ્રશ્ન થાય છે એક કટરો તો સોક્રેટિસે પીધો હતો એક મીરાએ પીધો છે અને આવી તો કેટલી મીરાઓ અને સોક્રેટિસો સત્ય માટે કટોરાઓ ઝેરના પીતી રહી છે તો એમ ધારીને આ છેલ્લો કટોરો છે એમ કહી દીધું છે છેલ્લો કટોરો ઝેરનો આપી જજો બાપુ અમૃત પીનારા અંજલિના ઢોળજો બાપુ આ લખ્યા પછી સૌરાષ્ટ્રમાં છપાયું સૌરાષ્ટ્રની એ પ્રત રાતોરાત મુંબઈના પેલા જ્યાંથી સ્ટીમર ઉપડવાની સ્ટીમરનું નામ પણ હતું રાજપૂતાના એ સ્ટીમર પર ગાંધીજી સુધી પહોંચાડવામાં આવી એ પ્રત ગાંધીજીએ સૌરાષ્ટ્ર માનતા માનતા કવિતા વાંચી અને બાજુમાં બેઠેલા મહાદેવભાઈને કીધું કે મારા મનોભાવની આટલી અસરકારક અભિવ્યક્તિ તો મેં કલ્પી પણ નહોતી હુબહુ જાણે કે મેઘાણી મારી આગળ પાછળ અંધકારનો આંચળો ઓઢીને ફરતા ન હોય અને મારામાં પ્રવેશીને મારા મનની વાત જાણી ગયા હોય એ બધી જ અહીંયા લખે અહીંયા આતા થાય છે મીરાબેન પણ હતા બાજુમાં એને ઉદ્દેશીને કીધું હતું કે મહાદેવભાઈ આનું અંગ્રેજી તો કરશે પણ આની અસલિયત આજે આજે જે આજે છે એ ક્યાંથી લાવશે અને કીધું કે આ યોગ્યતા રાષ્ટ્રીય શાયરમાં હોવી જોઈએ ખરેખર મેઘાણી રાષ્ટ્રીય શાયર છે ગાંધીજીના મુખમાંથી નીકળેલા શબ્દો આજે પણ જીવંત છે મેઘાણીની ઓળખ બની ગયા
चर्चा वो समयांतर थते लिए आपके पर नहीं पढ़ो कि मेघाणी राष्ट्रीय शायर खरा माध्यमों सोशल मीडिया में पढ़े नहीं चर्चा वो समयांतर था है भाई पोटलो काम कर राष्ट्र मार्गे पची आपने चर्चा इन्हें के ऊपर राष्ट्रपिता नाम मुखमाथी प्रकट थेला एक राष्ट्र मार्गे समर्पित कवि नी योग्यता ने पुरवार करता शब्दों से राष्ट्रीय शायर एनो स्वीकार मारे तुम्हारे बताए करो जो न करे तो कौन पूछे थे नहीं कर भाई तू तो काम कर छे छे आ राष्ट्रीय शायर अने पची आ प्रकार है मेघाणी तो रिटर्न पर आ गई और 1931 में गोल में जी परिषद में निष्फलता हुई मेघाणी त्यारे गीत लिखियो माता तारो बेटड़ो आ गए એટલું ખ્યાત ન થયું પણ મેઘાણી એ ગાળામાં મુંબઈ હતા ગાંધીજી પરત આવ્યા ને અને નિષ્ફળ ગયેલી મંત્રણા નક્કી જ હતું કે સ્ટીમરમાંથી ગાંધીજી ઉતરશે અને ધરપકડ થશે સૌ જાણતા હતા થઈ પણ અમૃતલાલ શેઠ પણ એ સમયે કામ સમર મુંબઈમાં હતા આ બધા જે રાષ્ટ્ર માટે લડતા હતા ને એનાથી તો આપણી ધરપકડ શરૂ થશે અને મુંબઈ છોડીને ભાગવાની કોશિશ કરી અમૃતલાલ શેઠ પણ પકડાય ગયા મેઘાણી છટકી આવીને ભાવનગર ને પછી ત્યાંથી પ્રવેશ સૌરાષ્ટ્ર વચ્ચે બંધ થયેલી ફરી શરૂ પણ મેઘાણીની ધરપકડ કરવી કેમ કારણ કે મેઘાણી તો એવા ઉત્તેજક એવા ભાષણો નહોતા આપ્યા અને ભાષણો તમે દેશી રજવાડાનો હજી આપી શકો પણ બ્રિટિશ સામ્રાજ્યના જે પ્રદેશ હતો એમાં તમે જો ભાષણ આપો તો બ્રિટિશ સરકારનો ગુનો કર્યો કહેવાય એક રાતે મેઘાણી ઘરનો દરવાજો ખખડાવવામાં આવ્યો અને એમની ધરપકડ કારણ પોલીસ ઇન્સ્પેક્ટર પઠાણ એમણે કીધું કે ભાઈ ગઈ રાતે તમે બરવાળામાં બ્રિટિશ સરકાર વિરુદ્ધ લોકોને ઉશ્કેરી શકાય એવું ભાષણ કરતા એમ કહ્યું કે સરકારને ઘોઘરે બેસીને હોય કેવું છે એટલે તમારી ધરપકડ થાય છે મેઘાણી કે ભાઈ ત્યારે તો હું ઘરમાં સૂતો છું કોઈ સાંભળવામાં વાત ના મનુભાઈ જોધાણીએ બળવારામાં કરેલું વ્યાખ્યાન મેઘાણી નામે ચડાવીને મેઘાણીની ધરપકડ કરવામાં આવી ધંધુકાની કોર્ટમાં લીમડાના ઝાડ નીચે મેજિસ્ટ્રેટ ઈશાનીએ તહમત નામ ઘડ્યું આરોપી નહીં એ આરોપીને ગુનેગાર ઠેરવ્યા અને ખુલાસા માટે કીધું કે તમારે કોઈ છેલ્લી ઈચ્છા છે જન્મદાતા પર કોઈ ઈચ્છા હોય તો બોલો ખુલાસા નથી આ મેઘાણે તો આપ્યા કે તમે જે કહો છો તેનો ત્યાં હતો જ નહીં મારા ઘરમાં હું સૂતો હતો કોઈ વાત ન સ્વીકારવામાં આવી ત્યારે મેઘાણે કીધું બસ પ્રાર્થના કરવાની સંમતિ આપવામાં આવશે અને મેજિસ્ટ્રેટ ઈશાનીએ સંમતિ આપી અને જે ઐતિહાસિક ઘટના બની એ જાણો છો પેલી છેલ્લો કટોરો હતો અહીંયા છેલ્લી પ્રાર્થના હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ કલેજા ચીરતી કંપાવતી અંભય કથાઓ મરેલા ના રુધિરને જીવતાના આંસુ લાવો સમર્પણ એ સૌ તમને ત્યારા પ્રભુ આ રચના મેઘાણીએ પોતાના સ્વરે જાહેરમાં ગાય એ સમયે મેઘાણીના માતુશ્રી ગોળીમાં અમૃતલાલ શેઠના પત્ની રૂપમણીબેન અને એ સિવાયના અનેક સ્વજનો અકળા ઠંડભેદની વચ્ચે મેઘાણીએ આ પ્રાર્થના રજૂ કરી સ્તબ્ધતા છવાઈ સંભળાતા હતા માત્ર માણસોના ડૂસકા અને દેખાતા હતા આંખના આંસુ
कहवा इसे के मजिस्ट्रेट ईशानी ने भेजल आँखों पर अने साक्षी ने इन्हें आँखों में पर भेज इन्हें आँखों में पर कोई आंसू जोई मेघाणी ना शब्द नी शुं ताकात हती क्या बात हुआ बे वर्ष की सजा मेघाणी ने थे साबरमती जेल में मेघाणी ने मोकली देवा कोई ना एक शहर प्रयत्न तो चला 31 मां गांधी इरविन करार थया अने ये करार में यू स्वीकार आयो कि भाई जे स्वातंत्र सेनानीओ छे अहिंसको छे हक माटे लड़ता था इनी धरपकड़ थई होईने मुक्ति गा तो आवा स्वातंत्र सेनानीओ ने मुक्ति मळी एमा एक वर्ष पछी मेघाणी એટલે મેઘાણી એક વર્ષ સુધી જેલમાં રહે આ એક વર્ષમાં એમણે પુષ્કળ વાંચ્યું છે અઢળક વાંચ્યું છે અને પછી એ શબ્દ રૂપે જેલ ઓફિસની બારીમાં આવ્યું છે ગાંધીજીએ રાષ્ટ્રીય શાયરનું બહુમાન આપ્યું ત્યારે મેઘાણીનો પ્રતિભાવ એવો જ હતો કે મારા ગુણદોષ મારી કવિતાના ગુણદોષ જાણતો નથી મને આ રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપનાર જો મારા સ્ફુરતો ન હોત તો હું માનત કે કોઈકે મારી દિલ સોજ ઠેકડી ઉડાડી છે આ મેઘાણી સુરત ગાંધીજી માટે આ શબ્દ વાપરશે સુહૃદય એવા ગાંધીજી સુહૃદ એવા શબ્દ વાપરનાર એ જ મેઘાણી રજબલી રાખાણી અને વસંતરાવ હેગિસ્તે એની હત્યા અમદાવાદમાં થઈ અને બે શહીદ થયા ત્યારે ઉકળી ઉઠેલા અને ગાંધી લેખ તો લખ્યો જ પણ ગાંધીજીના આક્રો પત્ર પર લખ્યો કે તમે દક્ષિણ આફ્રિકામાં જઈને અહિંસાની વાતો કરવા વાળા સિંહને વાઘની બોર્ડમાં અહિંસાની વાતો કરવા જેવી છે તમે ધારી હોત તો 25-200 માણસોને લઈ અને જ્યાં તોફાનો થાય છે અમદાવાદના જવાન વિસ્તારની અંદર જઈને તમે પાઠ ભણાવી શક્યા નથી તો ત્યાં મહાત્માજી દેખાયા કે નથી તો એના અનુયાયી આક્રોશયુક્ત મેઘાણીએ આ પત્ર આ સંદર્ભે લખ્યો છે ગાંધીજી અને સત્ય એને છાવર્યું નથી એ રાષ્ટ્રપિતા હોય તો કંઈ કડવા જે કહેવા જેવું લાગ્યું છે તેમણે કહ્યું છે આ મેઘાણી આપણે ખબર છે દોડધામને કારણે તંદુરસ્ત તબિયત લથડવા લાગી કેટલી કેટલી નવલકથાઓ તો નવલકથાઓ હોય કે સ્વરણ તારા વેતા પાણી વેવિશાળ તુલસી ક્યારો આ માટે તો ઘણી ખુરછામાં અને પછી જન્મભૂમિમાં વચ્ચે એક ઘટના એવી ઘટી ગઈ દમયંતી બેને અગ્નિ સ્નાન કર્યું અને મેઘાણી દુઃખી થઈ 9 વર્ષના દીકરા મહેન્દ્રબાઈ અને 6 વર્ષની દીકરી ઇન્દુબેન એ સમયે આ ઘટના થઈ દ્રવી ગયા અને આ બધું છોડી દેવાના મનસુબા સાથે મુંબઈ જતા બાળકોને ભાભી અને માતાને હવાલે હવાલે કરી મુંબઈમાં જન્મભૂમિ વાળા એમને આશરો સ્વીકારી ત્યાં પણ શરત તો રાખી કે હું એક શરતે જોડાઉં જન્મભૂમિમાં રાજકીય કોઈ એવા સમાચારોમાં હું સેવા નહીં આપું સાહિત્યને લગતી વાતો કરીશ અને એ વિભાગ સંભાળીશ અને કલમ અને કિતાબ એ વિભાગ મેઘાણીએ સંભાળ્યો લગભગ 1.5 વર્ષ સુધી એની અલાયદી ઓફિસ પણ હતી મુંબઈમાં જન્મભૂમિમાં કલમ અને કિતાબ સમીક્ષાઓ કરતા વિવેચનો લખતા એમનું વિવેચન ત્યાંથી આરંભાય જે પુસ્તકો આવતા જન્મભૂમિ પર
એની સમીક્ષાઓ મેઘાણીએ એ જન્મભૂમિમાં કલમ અને કિતાબ એ શિષ્યક્તિ કરે. ફરીથી પાછા સ્પષ્ટ થયા પછી આવી ગયા, ફૂલછાપની જવાબદારી પણ સ્વીકારી. આપણે કીધું તે એની છેલ્લી નવલકથા કાળચક્ર એ પેલી ઉર્મી સામેની અંદર હપ્તાવાર પ્રગટ થતી, 8 હપ્તાઓ પ્રગટ થયા, 15 લખાઈ ચુક્યા હતા અને મેઘાણીનો અવસાન થયો. પછી 15 પ્રગટ થઈ આપણે નવલકથા અધૂરી રહી અને 1950માં લગભગ એમના અવસાનના 3 વર્ષ પછી એ પ્રગટ તો થઈ છપાઈ પણ અધૂરી થઈ. મહેન્દ્રભાઈની એની ઈચ્છા એમના દીકરા કે આ નવલકથા કોઈ સક્ષમ વ્યક્તિ દ્વારા પૂરી પણ થાય. તમને યાદ અપાવું કે 1922માં ગુજરાત સાહિત્ય અકાદમીના પૂર્વ અધ્યક્ષ આદરણીય વિષ્ણુભાઈ પંડ્યાએ એ નવલકથાને 15મા પ્રકરણથી આગળ વધારી, બીજા 7 પ્રકરણો ઉમેરી અને નવલકથા પૂરી કરી. એ પણ સત્ય છે. પણ મેઘાણીએ ફૂલછાપ છોડી, એનું કારણ એક પ્રસંગને પ્રારંભે કીધો હતો કે ફૂલછાપ પર જતા હતા, એક વૃદ્ધ બેભાન હાલતમાં જોયો, ઘોડાઘાટી અમને લીધા, સરકારી દવાખાને લઈ ગયા. સરકારી દવાખાનામાં ડોક્ટરની વ્યવહાર, દવાઓ અપૂરતી, દવાઓ અપૂરતી સુવિધાઓ, આ બધાથી ખિન્ન મેઘાણી પછી એને પ્રાઇવેટ હોસ્પિટલમાં સ્વ ખર્ચે લઈ જાય. પણ એક લેખ લખ્યા હોસ્પિટલની વિરુદ્ધમાં અને એ લેખ ફૂલછાપમાં સ્વીકારવાની સૂત્રધારોના મેઘાણી એમ થાય કે પત્રકારત્વ આ રીતે માનવતાને પક્ષે નહીં ઉભું રહે તો પછી પત્રકારત્વ કેમ ગણાશે. બહેતર છે કે આ છોડી, નિર્ણય લઈ લીધો અને ફૂલછાપ છોડ્યો. કારણો ઘણાને પૂછ્યા, ખાલી એટલું જ કીધું કે મારા હવે માત્ર સાહિત્યની સેવા. એ છોડ્યા પછી એક વંદે માતરમ પત્ર એ મેઘાણીને મહિને 2000ની ઓફર આપી કે આવતા રહે અમારામાં. મેઘાણીએ કીધું, ના, મેં ફૂલછાપનું વઢરો વળ્યું છે, હવે બીજાનું મોહ હટાવ. કેટલાક રાજ્યોની વિરુદ્ધ ફૂલછાપમાં છપાતું અને રાજાઓને નહોતું કરવું. પરિણામે રાજાઓ 273 દેશી રજવાડાઓ સૌરાષ્ટ્રમાં, એ રાજાઓએ પોતાના પ્રદેશમાં ફૂલછાપ ઉપર પ્રતિબંધ મૂકી દીધો કે અમારા રાજ્યની વિરુદ્ધ છપાતું હોય છાપો અમારા પ્રદેશમાં ન જોયું. અને પરિણામે ફૂલછાપની નકલો ખૂટવા લાગી, કારીગરો બેકાર પણ થવા લાગ્યા. એની ચિંતા એ રાજાઓ મેઘાણીને બોલાવતા, પણ મેઘાણી કહેતા કે જે પ્રદેશમાં ફૂલછાપ ન હોય ને તે મારાથી ન, કારણ કે મેં ફૂલછાપનું ઓઢણું ઓઢ્યું છે, હવે એ જ્ઞાન જ્યાં હોય ત્યાં મારાથી જવા. આ મેઘાણીએ ફૂલછાપ છોડ્યું અને પોતે સાહિત્યને ક્ષેત્રે સક્રિય થયું. એક પ્રસંગ છેલ્લો, 1940 રાજકોટમાં ભરાયેલા ચારણી સંમેલન, હજારોની સંખ્યામાં ચારણો એકઠા. આ ઉત્તર ગુજરાત, ગુજરાત સમગ્ર ગુજરાત, કાઠિયાવાડ તમામ, મારવાડ એટલે કે રાજસ્થાન અને કચ્છના દેવી પુત્રોની હાજરીમાં મેઘાણીને બોલવા ઉભા કર્યા અને એક દારૂ પોણા 2 કલાક સુધી લોક સાહિત્ય વિશે આપણે જે વાત કરી, પિન ડ્રોપ સાયલેન્ટ કહી શકાય. પેલા લીંબડીના રાજકવિ વિદ્વાન ચારણ શંકરદાસ, શંકરદાસજી કીધું કે કળચો કાયમ છે, કળચો 300 દેવી પુત્રો બેઠા છે અને એની સામે વાણીઓ 2 કલાક થયા લોક સાહિત્ય વિશે, અમને મૂજ કરી દે એ શૈલીએ વાત કરે છે. આ કળજો છે, આ પ્રતિષ્ઠા છે ખરા. મેઘાણીનો જવાબ એટલો જ નબળો હતો. એને કીધું હતું કે ભાઈ હું તો તમારો ટપાલી છે, મારે આજે એ જ કેવું છે સ્નેહીભાઈ કે હું ટપાલી છું. મેઘાણીની ટપાલ લઈને આ વાંચવા આવ્યો, એકડો બગડો ભૂલતા શીખો છો અને એ અભિમાને
કે મને બગડો પણ આવડે છે, નબળો પણ આવડે છે, કખો ગગન તો આવડી જ ગયા છે, ભલે ટર્નમાં ન ખબર પડે. હું વાત કરીશ, હું મેઘાની કથા કરીશ, હું ગાઈશ, અને મેં મારી શક્તિ મતી અને સમજ પ્રમાણે તમારા મેઘાણીને તમારી આગળ મૂકી આપ્યા. આ મેઘાણી 9મી માર્ચ અવસાન પામે અને કાક બાપુ હતી. ગીતા છંદાને સ્વરઠા સ્વરઠ સરવાણી રોયા રાધા પાણી મળતા મેઘાણી રોયા રાધા પાણી એ મળતા મેઘાણી. સૌને સલામ, સૌને વંદન, નમસ્કાર, શબ્દ. થેન્ક યુ.